नमस्कार मित्रों, आज जे प्रश्न पूछवामां आव्या छे ते मित्रों पाठ्यपुस्तक आधारित एटले के जीसीआरटी मुजब प्रश्न पूछवामां आव्या छे। तो मित्रों आ प्रश्न रह्या तमने आवनारी एग्जाम में तमने खूब ज उपयोगी बनशे तेवा प्रश्न पूछवामां आव्या छे। ने मित्रों आजना प्रश्न रह्या खूब ज एटले मोस्ट आईएमपी। तो मित्रों विडियो संपूर्ण जोवानुं भूलता नहीं, कारण के तमने खूब ज उपयोगी बनशे आवनारी एग्जाम में। तो चालो विडियो शुरू करिए। प्रश्न नंबर एक, क्या चीनी यात्राळुओं ने यात्राळुओं में राजकुमार तरीके मित्रों खास याद रखो राजकुमार तरीके ओळखवामां आवे छे। तो जवाब आवशे मित्रों ए ऑप्शन यूएन चांग। मित्रों खास याद रखो मित्रों मोस्ट आईएमपी क्वेश्चन छे। प्रश्न नंबर बे, यूरोपियन भाषा में अनुवादित थयेल प्रथम भारतीय ग्रंथ नीचेनामांथी कयो छे। तो जवाब आवशे मित्रों डी ऑप्शन अभिज्ञान सांकुतलम। खास याद रखो मित्रों के जवाब हे डी ऑप्शन मित्रों। प्रश्न नंबर त्रण, अमरकोश ना लेखक अमर सिंह क्या राज्यना दरबार साथ जोड़ायेला था। तो जवाब हे मित्रों सी ऑप्शन मोस्ट आईएमपी क्वेश्चन, अशोक साथ संकड़ायेला था मित्रों। खास मोस्ट आईएमपी क्वेश्चन से। प्रश्न नंबर चार, अजंता कलाकृति क्या युग साथ संबंधित है मित्रों मोस्ट आईएमपी क्वेश्चन। जो मित्रों आजना प्रश्नों तमने खूब जो सारा लगे तो मित्रों तमे तमारी नोटबुक में तमे नोंधी सको, कारण के आवनारी एग्जाम में तमने खूब उपयोगी बन से। अने हवे मित्रों जे एग्जाम एटले के परीक्षा की पद्धति रही ई चेन्ज थी गई है। तो मित्रों तमने खूब ज उपयोगी बने तेवा प्रश्न पूछवामां आव्या छे। तो मित्रों विडियो संपूर्ण जोवानुं भूलता नहीं। तो प्रश्न नंबर चार में जवाब आवशे मित्रों सी ऑप्शन गुप्त युग। खास याद रखो मित्रों मोस्ट आईएमपी क्वेश्चन गुप्त युग। प्रश्न नंबर पांच, नीचेनामांथी क्या शासक ने देवानाम प्रिय तरीके पण ओळखवामां आवे छे मित्रों। खास याद रखो मित्रों। तो जवाब आवशे मित्रों ए ऑप्शन महान अशोक ने। खास याद रखो मित्रों ए ऑप्शन जवाब आवशे। प्रश्न नंबर छ, मौर्य युग में शिक्षण माटे प्रसिद्ध केन्द्र नीचेनामांथी क्यूँ से मित्रों। खास याद रखो केन्द्र क्यूँ जो शिक्षण माटे प्रख्यात हतुं मित्रों। तो जवाब आवशे मित्रों बी ऑप्शन। खास याद रखो तक्षशिला मित्रों मोस्ट टाइम क्वेश्चन से। प्रश्न नंबर सात, हरिनो मार्ग के काव्यना रचयिता कोण छे। तो जवाब आवशे मित्रों हरिनो मार्ग काव्यना रचयिता प्रीतमदास ने ओळखवामां आवे छे मित्रों। खास याद रखो प्रीतमदास आवशे। घणा खरा मित्रों नरसिंह मेहता पण आमां ऑप्शन सिलेक्ट करशे। तो जवाब आवशे मित्रों प्रीतमदास। खास याद रखो। प्रश्न नंबर आठ, नीचेनामांथी क्यों अभिलेख कलिंग नरेश खारवेल साथ संबंधित है मित्रों। खास याद रखो कलिंग नरेश खारवेल साथ संबंधित है। तो जवाब आवशे मित्रों डी ऑप्शन हाथी गुफा। खास याद रखो मित्रों मोस्ट आईएमपी क्वेश्चन है। प्रश्न नंबर नौ, जैन धर्म साथ नीचेनामांथी खाली जगह संकळायेलू है मित्रों मोस्ट आईएमपी क्वेश्चन। तो जवाब आवशे मित्रों जैन धर्म साथ अहिंसा संकळायेलू छे मित्रों। तो जवाब आवशे सी ऑप्शन अहिंसा। प्रश्न नंबर दस, नीचेनामांथी कोण मौर्य युगनो नाशक हतो मित्रों मोस्ट आईएमपी क्वेश्चन। मौर्य युगनो नाशक कोने मानवामां आवे छे मित्रों। जे पण मित्रोने जवाब आवडता होय ते मित्रों कॉमेंट बॉक्स में जईने पोतानो आंसर जणावी शके छे, कारण के जो प्रश्ननो जवाब आवडता होय तमे आंसर पण जणावी शको छो। तो जवाब आवशे मित्रों मौर्य युगनो नाश करनार समुद्रगुप्त ने मानवामां आवे छे। खास याद रखो समुद्रगुप्त। जवाब आवशे मित्रों डी ऑप्शन। प्रश्न नंबर 11, इतिहासना पिता कोने कहेवामां आवे छे मित्रों। आ प्रश्ननो जवाब जे पण मित्रोने जवाब आवडतो होय ते कॉमेंट बॉक्समां जईने जवाब आपी शके छे मित्रों। खास मित्रों प्रश्न नंबर 11 में जवाब आवशे बी ऑप्शन होरोडोट्स अथवा तो हेरोडोट्स। खास याद रखो मित्रों बी ऑप्शन जवाब आवशे। प्रश्न नंबर 12, भीमबेटका सेना माटे प्रसिद्ध से मित्रों। खास याद रखो मित्रों। तो जवाब आवशे मित्रों ए ऑप्शन गुफा चित्रों माटे भीमबेटका जाणीतुं छे मित्रों। खास याद रखो भीमबेटका गुफा चित्रों माटे जाणीतुं छे।
પ્રશ્ન નંબર 13, ભારત સંઘમાં કોઈ પણ રાજ્યનો સમાવેશ કરવાનો અધિકાર નીચેનામાંથી કોને છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 13માં, ડી ઓપ્શન સંસદને છે. મિત્રો ખાસ યાદ રાખજો, સંસદને ભારતમાં કોઈ પણ રાજ્યોનો સમાવેશ કરવાનો અધિકાર સંસદને આપવામાં આવેલો છે. મિત્રો પ્રશ્ન નંબર 14, બાંધણી તો ખાલી જગ્યાએ નીજ. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન આવશે, ખાસ યાદ રાખજો. જામનગર આવશે નહીં, પાટણ. મિત્રો ખાસ યાદ રાખજો, ઘણા ખરા મિત્રો એ ઓપ્શન એક કરશે કે પાટણ આવે, પરંતુ જવાબ આવશે જામનગર, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 15, સંસદમાં નીચેનામાંથી કયા કયા સત્ર હોય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ઉપરના તમામ મિત્રો ખાસ યાદ રાખજો, શિયાળુ સત્ર, ચોમાસું સત્ર અને બજેટ સત્ર. એટલે જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ઉપરના તમામ. પ્રશ્ન નંબર 16, આપણી ભારતીય સંસદના કુલ કેટલા અંગ છે? મિત્રો ખાસ મોસ્ટ એમ્પ્લિકેશન છે. તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, 3 છે. મિત્રો ખાસ યાદ રાખજો, સંસદના કેટલા અંગ પૂછવા, જો સંસદના અંગ પૂછવામાં આવે તો મિત્રો 3 છે. મિત્રો ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 17, જામ ખંભાળિયા કઈ ચીજ માટે પ્રખ્યાત છે? મિત્રો મોસ્ટ એમ્પ્લિકેશન. તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, ચોખ્ખું ઘી માટે જામ ખંભાળિયા પ્રખ્યાત છે. મિત્રો ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 18, સુરત શહેરને યાદ કરતા કયા મહાકવિને યાદ કરવા જ પડે? મિત્રો ખાસ મોસ્ટ એમ્પ્લિકેશન છે, સુરત શહેરને જો યાદ કરવામાં આવે તો એ મહાન કવિને યાદ કરવા જ પડે. મિત્રો તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, નર્મદ. ખાસ ઘણા ખરા મિત્રોને આ જવાબ આવડતો હશે. મિત્રો પ્રશ્ન નંબર 19, ધીરુભાઈ અંબાણીનું વતન ગુજરાતમાં ક્યાં આવેલું છે? મિત્રો તો જવાબ આવશે મિત્રો ધીરુભાઈ અંબાણીનું વતન ચોરવાડ ખાતે આવેલું છે. મિત્રો ખાસ યાદ રાખજો મિત્રો ચોરવાડ. પ્રશ્ન નંબર 20, કોણે અકબરને જીલ એ ઇલાહી કહ્યું છે? મિત્રો ખાસ મોસ્ટ એમ્પ્લિકેશન છે. મિત્રો આ પ્રશ્નનો જવાબ જે પણ મિત્રોને જવાબ આવડતો હોય તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકે છે. મિત્રો ખાસ કોણે અકબરને જીલ એ ઇલાહી કહ્યું હતું? મિત્રો આ પ્રશ્નનો જવાબ ઘણા ખરા મિત્રોને આવડતો નહીં હોય. મિત્રો ખાસ તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, અબુલ ફજલ. ખાસ યાદ રાખજો સી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 21, દેશબંધુની ઉપાધિ કોને આપવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, ચિત્તરંજન દાસ. ખાસ યાદ રાખજો મિત્રો સી ઓપ્શન જવાબ આવશે. મિત્રો ખાસ યાદ રાખજો. જો મિત્રો વિડીયો સંપૂર્ણ જોવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા ખરા મિત્રો પ્રશ્નો એટલે કે વિડીયો અધવચ્ચે મૂકીને જતા રહેશે, તો મિત્રો તમને ખબર નહીં પડે કે કેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. મિત્રો જો તમે પૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે કેવા પ્રશ્નો હતા અને આવનારી એક્ઝામમાં હવે કેવા પ્રશ્નો પૂછાઈ શકે. મિત્રો તો જવાબ આવશે મિત્રો 21માં, ચિત્તરંજન દાસ. પ્રશ્ન નંબર 22, કાયદે આઝમ કોને કહેવામાં આવે છે? મિત્રો ખાસ યાદ રાખજો, કાયદે આઝમ તો મિત્રો મોહમ્મદ અલી જીણાને કહેવામાં આવે છે. મિત્રો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 23, મીઠાના સત્યાગ્રહનો આરંભ કયા વર્ષમાં થયો? તો જવાબ આવશે મિત્રો મીઠાના સત્યાગ્રહનો આરંભ 1930માં થયો હતો. મિત્રો ખાસ યાદ રાખજો ડી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 24, મહાત્મા ગાંધીજીએ સર્વપ્રથમ સત્યાગ્રહનો પ્રારંભ ક્યાં કર્યો હતો? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ખાસ યાદ રાખજો, ચંપારણ ખાતે મહાત્મા ગાંધીજીએ સર્વપ્રથમ ચંપારણ સત્યાગ્રહ કર્યો હતો. મિત્રો ખાસ યાદ રાખજો. મિત્રો પ્રશ્ન નંબર 25, દક્ષિણ આફ્રિકામાં મહાત્મા ગાંધીજી દ્વારા જે પત્રિકા પ્રકાશિત કરવામાં આવી હતી તેનું નામ? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, ખાસ યાદ રાખજો, ઇન્ડિયન ઓપિનિયન. ખાસ યાદ રાખજો મિત્રો સી ઓપ્શન જવાબ આવશે, ઇન્ડિયન ઓપિનિયન. પ્રશ્ન નંબર 26, નીચેનામાંથી કોણ ભારત છોડો આંદોલનમાં સામેલ ન હતા? મિત્રો તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, બી આર આંબેડકર. ખાસ યાદ રાખજો, મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, ઘણા ખરા મિત્રો આમાં પ્રશ્ન કરી શકે છે. મિત્રો કે સરદાર પટેલ ન આવે કે કસ્તુરબા ન આવે, તો મિત્રો જવાબ આવશે બી આર આંબેડકર. મિત્રો ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 27, માય એક્સપેરિમેન્ટ વિથ ટ્રુથ પુસ્તકના લેખક કોણ હતા? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, મહાત્મા ગાંધીજી હતા. મિત્રો ખાસ યાદ રાખજો એ ઓપ્શન. પ્રશ્ન નંબર 28, નીચેનામાંથી કોણે બારડોલી સત્યાગ્રહ મુખ્ય ભૂમિકા ભજવી હતી? મિત્રો ખાસ યાદ રાખજો,
બારડોલી સત્યાગ્રહમાં મુખ્ય ભૂમિકા કોના દ્વારા ભજવવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, સરદાર પટેલ દ્વારા ભજવવામાં આવી હતી. મિત્રો સરદાર પટેલને બારડોલી સત્યાગ્રહ દરમિયાન એક બિરુદ મળ્યું હતું, તે બિરુદ શું મળ્યું હતું તે તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને જવાબ જણાવી શકો છો મિત્રો ખાસ. પ્રશ્ન નંબર 29, ફિનિક્સ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે મિત્રો ફિનિક્સ આશ્રમની સ્થાપના મહાત્મા ગાંધીજી દ્વારા દક્ષિણ આફ્રિકામાં કરવામાં આવી હતી મિત્રો, ખાસ યાદ રાખજો 1905માં. પ્રશ્ન નંબર 30, ભારત અને પાકિસ્તાન વચ્ચેની સીમારેખા કોણે નક્કી કરી હતી? મિત્રો મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, ભારત અને પાકિસ્તાન વચ્ચેની સીમારેખા કોણે નક્કી કરી હતી? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 30માં એ ઓપ્શન સર રેડ ફિલ્ડ. ખાસ યાદ રાખજો મિત્રો સર રેડ ફિલ્ડ દ્વારા નક્કી કરવામાં આવી હતી, એટલે કે જવાબ આવશે એ ઓપ્શન, ખાસ યાદ રાખજો એ ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 31, ગાંધીજી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કેટલી વાર બન્યા? મિત્રો મોસ્ટ એમ્પ્લિકેશન, આનો જવાબ મિત્રો તમારે આપવાનો છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 32, ચોરી છોરા સ્થળ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, ગોરખપુરમાં આવેલું છે મિત્રો, ખાસ યાદ રાખજો બી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 33, નીચેનામાંથી કયું પુસ્તક જવાહરલાલ નહેરુ દ્વારા લખવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 33માં સી ઓપ્શન, ખાસ યાદ રાખજો મિત્રો ડિસ્કવરી ઓફ ઇન્ડિયા, ખાસ યાદ રાખજો સી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 37, મોસ્ટ એમ્પી ક્વેશ્ચન મિત્રો, પ્રશ્ન આ પ્રશ્નને લગતા મિત્રો દર વખતે એકાદી આનો પ્રશ્ન હોય જ છે મિત્રો પરીક્ષામાં, ખાસ યાદ રાખજો. તો મિત્રો પ્રશ્ન નંબર 34, સ્વરાજ્ય પાર્ટીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? મિત્રો ખાસ યાદ રાખજો મિત્રો, તો જવાબ હશે મિત્રો પ્રશ્ન નંબર 34માં એ ઓપ્શન ઈસવીસન 1923માં સ્થાપના કરવામાં આવી હતી. મિત્રો કોના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી, તેની સાથે કોણ કોણ વ્યક્તિઓ સંકળાયેલા હતા? મિત્રો આ પ્રશ્નને લગતા એટલે કે સવાલો પૂછાઈ શકે છે મિત્રો આવનારી એક્ઝામમાં. પ્રશ્ન નંબર 35, લાઇટ ડિઝાઇન પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ હશે મિત્રો લાઇટ ડિઝાઇન પુસ્તકના લેખક સી ઓપ્શન અરવિંદભાઈ ઘોષ છે, ખાસ યાદ રાખજો મિત્રો સી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 36, પહેલા ભારતીય નોબલ પારિતોષિક વિજેતા કોણ હતા? તો જવાબ હશે મિત્રો સી ઓપ્શન, ખાસ યાદ રાખજો રવિન્દ્રનાથ ટાગોર હતા મિત્રો, ખાસ યાદ રાખજો રવિન્દ્રનાથ ટાગોર. તો મિત્રો રવિન્દ્રનાથ ટાગોરને સેના બદલ નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું હતું મિત્રો, તે કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો મિત્રો. પ્રશ્ન નંબર 37, 1857ની ક્રાંતિનું ચિહ્ન શું નક્કી કરવામાં આવ્યું હતું? મિત્રો ખાસ મોસ્ટ એમ્પી ક્વેશ્ચન છે, તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન કમળ અને રોટી, ખાસ મિત્રો મોસ્ટ એમ્પી ક્વેશ્ચન કમળ અને રોટી. 1857ની ક્રાંતિનું ચિહ્ન નક્કી કરવામાં આવ્યું હતું મિત્રો, મોસ્ટ એમ્પી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર 38, નીચેનામાંથી સૌથી પ્રાચીન વાદ્ય કયું છે? મિત્રો આ પ્રશ્નનો જવાબ જે પણ મિત્રોને જવાબ આવડતો હોય તે કોમેન્ટ બોક્સમાં જઈને જણાવી શકે છે મિત્રો ખાસ. તો પ્રશ્ન નંબર 38નો જવાબ હશે મિત્રો બી ઓપ્શન વીણા, ખાસ યાદ રાખજો મિત્રો બી ઓપ્શન વીણા આવશે જવાબ. પ્રશ્ન નંબર 39, ભારતનો રાષ્ટ્રીય પંચાંગ કયા સંવંત પર આધારિત છે? મિત્રો તો જવાબ હશે મિત્રો બી ઓપ્શન શક સંવંત ઉપર આધારિત છે મિત્રો ભારતનો રાષ્ટ્રીય પંચાંગ, ખાસ યાદ રાખજો મિત્રો બી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 40, નળ સરોવર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જવાબ હશે મિત્રો નળ સરોવર પક્ષી અભયારણ્ય મધ્ય ગુજરાતમાં આવેલું છે, નહીં કે સૌરાષ્ટ્રમાં કે નહીં કે ઉત્તર ગુજરાતમાં. તો જવાબ હશે મિત્રો બી ઓપ્શન મધ્ય ગુજરાતમાં આવેલું છે નળ સરોવર પક્ષી અભયારણ્ય, મિત્રો મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે. પ્રશ્ન નંબર 41, નીચેનામાંથી કયા મોગલ સમ્રાટ વીણા વગાડવા માટે પ્રસિદ્ધ થયા? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 41માં ડી ઓપ્શન ઔરંગઝેબ, ખાસ યાદ રાખજો મિત્રો ડી ઓપ્શન જવાબ આવશે. મિત્રો આ પ્રશ્ન રહ્યો એ આવનારી એટલે કે ગઈ એક્ઝામમાં પૂછાઈ ગયો મિત્રો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 42, જોગનો ધોધ કઈ નદી પર આવેલો છે? મિત્રો ખાસ યાદ રાખજો મિત્રો જોગનો ધોધ કઈ નદી પર આવેલો છે? મિત્રો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન સરવતી નદી કિનારે આવેલો છે. મિત્રો ખાસ યાદ રાખજો મિત્રો આ સરવતી નદી ક્યાં આવેલી છે તે તમારા મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને તમારે જણાવવાનું છે કે સરવતી નદી ક્યાં આવેલી
છે મિત્રો? પ્રશ્ન નંબર 43, મોહન વીણાની શોધ નીચેનામાંથી કોણે કરી? તો જવાબ છે મિત્રો, મોહન વીણાની શોધ મનમોહન ભટ્ટ દ્વારા કરવામાં આવી હતી મિત્રો, અને જવાબ હશે સી ઓપ્શન. પ્રશ્ન નંબર 44, ઉદારવાદીઓની સ્વતંત્ર સંગ્રામ દરમિયાન કાર્ય પદ્ધતિ કઈ હતી? તો જવાબ હશે મિત્રો સી ઓપ્શન, પ્રાર્થના, યાચના અને વિરોધ. ખાસ શેર કરજો મિત્રો, સી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 45, ગીતા રહસ્ય નામના ગ્રંથની રચના કોણે કરી? તો જવાબ હશે મિત્રો એ ઓપ્શન, બાળ ગંગાધર તિલક દ્વારા કરવામાં આવી હતી મિત્રો. ખાસ યાદ રાખજો, બાળ ગંગાધર તિલક દ્વારા. પ્રશ્ન નંબર 46, બની થાની સુપ્રસિદ્ધ ચિત્ર કઈ શૈલી આધારિત છે મિત્રો? ખાસ યાદ રાખજો મિત્રો. તો પ્રશ્ન નંબર 47માં જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, કિસાન શૈલી મિત્રો. મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે મિત્રો, કિસાન શૈલી. પ્રશ્ન નંબર 47, નિફોમીટરથી શું માપવામાં આવે છે મિત્રો? મોસ્ટ એમ્બિક્વેશન છે, નિફોમીટરથી વાદળોની દિશા અને ગતિ માપવામાં આવે છે મિત્રો. મોસ્ટ એમ્બિક્વેશન છે આ પ્રશ્નનો જવાબ. ઘણા ખરા મિત્રોને જવાબ આવડતો નહીં હોય મિત્રો, ખાસ યાદ રાખજો કે હવે આવનારી એક્ઝામમાં તમને કંઈક નવું જ લાવીને પણ મિત્રો પૂછી શકે છે. પ્રશ્ન નંબર 48, હીરાકુંડ બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે મિત્રો? ખાસ યાદ રાખ. પ્રશ્ન નંબર 49, આગ્રા કઈ નદીના તટ પર આવેલું છે મિત્રો? ખાસ યાદ રાખજો. તો જવાબ હશે મિત્રો યમુના. ખાસ યાદ રાખજો મિત્રો, યમુના. પ્રશ્ન નંબર 50, સુરત કઈ નદીના તટ પર આવેલું છે મિત્રો? તો જવાબ હશે મિત્રો, સુરત તાપી નદીના કિનારે આવેલું છે મિત્રો. ખાસ યાદ રાખજો. જો મિત્રો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, અને મિત્રો આ વિડીયો તમારા મિત્રોને વધારે શેર કરો. જય હિન્દ મિત્રો.